हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું કેસર પેંડા। તો આજે આપણે મીઠાઈવાળાની દુકાન જેવા કેસર પેંડા ઘરે જ બનાવીશું। આ પેંડા ઘરે ખૂબ જ ઝડપથી બની જાય છે। તો તમે અમુક ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરશો તો તમારા પેંડા પણ ખૂબ જ સરસ બનશે। તો એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે તેવા એકદમ દાણેદાર અને સ્વાદમાં લાજવાબ કેસર પેંડા બનાવવા માટે આપણે સૌથી પહેલાં પેનમાં दूध लई लेशुं। तो આપણે અહીંયા हाफ कप दूध લીધું છે। तो આપણે हाफ कप પીસેલી ખાંડ લેશું। તો આપણે हाफ कप दूध અને हाफ कप પીસેલી ખાંડ લેવાની છે। બે ચમચી ઘી એડ કરશું। અત્યારે આપણે પેનને ગેસ ઉપર નથી લેવાની, આ બધી પ્રોસેસ આપણે ઓફ ફ્લેમ જ કરવાની છે। ખાંડ થોડી મેલ્ટ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરશું। આપણે અહીંયા ઇન્સ્ટન્ટ જ બનાવવાના છે પેંડા, તો આપણે આ રીતે સ્કીમ્ડ મિલ્ક પાવડર આવે તેનો ઉપયોગ કર્યો છે। તો આપણે 1 કપ મિલ્ક પાવડર એડ કરશું। આપણે હાફ કપ दूध અને ખાંડ લીધા છે તો તેની સામે આપણે 1 કપ મિલ્ક પાવડર એડ કરશું। હવે આપણે 2 ચમચી ગરમ દૂધમાં કેસર અગાઉથી જ પલાળીને રાખ્યું હતું તે એડ કરી દેશું। તો આપણે કેસરવાળું દૂધ એડ કરવાથી આપણા કેસર પેંડામાં એકદમ સરસ કેસરનો ટેસ્ટ આવશે। મિલ્ક પાવડરમાં લમ્સ ન રહે તે રીતે આપણે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આપણું મિશ્રણ તૈયાર છે, તેમાં આપણે 1 થી 2 ટીપા યલો ફૂડ કલર એડ કરશું। ફૂડ કલર એડ કરવાથી આપણા કેસર પેંડાનો કલર એકદમ સરસ કેસરી આવશે। હવે આ મિશ્રણને આપણે ગેસ પર લઈ લેશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને આપણે આ મિશ્રણને સતત હલાવતું જ રહેવાનું છે, તે તળિયે ના બેસે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે। તો થોડી વારમાં આ મિશ્રણ થોડું ઘટ થતું જશે। તો આપણું મિશ્રણ અહીંયા થોડું ઘટ થવા માંડ્યું છે, તો આપણે તેને સતત હલાવતું જ રહેવાનું છે, આપણે તેને થોડી વાર પણ છોડવાનું નથી। તો આપણું મિશ્રણ આ રીતે પેનથી છૂટું પડે ત્યાં સુધી તેને આપણે થવા દેવાનું છે। તો આપણું મિશ્રણ આ રીતે પેનથી છૂટું પડવા માંડે અને બધું ભેગું થઈ જાય તો આપણું મિશ્રણ પેંડા માટે તૈયાર છે। તે ચેક કરવા માટે આપણે પ્લેટમાં થોડું મિશ્રણ લઈ લેશું। હવે તેને થોડું ઠંડુ થવા દેશું। હવે આપણે પ્લેટમાં રાખેલું મિશ્રણ ઠરી ગયું છે, તેને હાથમાં લઈને આ રીતે બોલ બનાવશું તો તે એકદમ સરસ બોલ બની જાય છે। તો આપણે પેંડા વાળવા માટેનું મિશ્રણ તૈયાર છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને મિક્સરને પ્લેટમાં કાઢી લેશું। હવે આ મિશ્રણ હાથેથી ટચ થાય એટલું ઠરી જાય ત્યારબાદ તેને આપણે પેંડા બનાવી લેશું। તો આપણે આ રીતે પેંડાનો શેપ આપીને બધા પેંડા બનાવી લેશું। તો તમે જોઈ શકો છો આપણા પેંડા એકદમ સરસ ઇઝીલી બની જાય છે। તો આપણા બધા પેંડા તૈયાર છે, તેને આપણે ઉપરથી ગાર્નિશ કરી લેશું। તો આપણે કેસર પેંડાને ગાર્નિશ કરવા માટે આ રીતે પિસ્તાની કતરણ લીધી છે, તેને આપણે થોડું પેંડા ઉપર રાખીને આંગળીથી પ્રેસ કરશું તો તે એકદમ સારી રીતે ચોંટી જશે। તો આપણે કેસર પેંડા બનાવીએ છીએ તો આપણે પેંડા ઉપર એક કેસરની ફ્લેક્સ પણ રાખી દેશું। તો આપણા કેસર પેંડા તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમને આ કેસર પેંડાની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો। અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે। બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।
સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.